કેમ છો બધા? મજામાં? હું આરતી બોલું છું. ચાલો આપણે મિક્સ દાળ બનાવતા આજે શીખીએ. મિક્સ દાળમાં એક મુઠ્ઠી દાળ, ચણાની દાળ, તુવેરની દાળ, મગની દાળ, લવંગની દાળ અને અડદની દાળ, એ પાંચે દાળ ભેગી કરી અને એને ધોઈને કુકરમાં બાફી દેવાની. ચાલો આપણે હવે કુકર મૂકીશું. એની અંદર એક બાઉલમાં દાળ પાંચ મુઠ્ઠી એક મુઠ્ઠી કાઢવાની અને પછી ધોઈને કુકરમાં મૂકી દેવાની. માપનું પાણી મૂકી અને એને ઢાંકણું બંધ કરવાનું. કુકરની 3 સીટી વાગે એટલે બંધ કરી ઠંડુ પડે પછી બધો મસાલો અંદર કરવાનો. ચાલો હવે આપણે કુકર થઈ ગયું છે. હવે એને ખોલી અને બધો મસાલો કરી દઈએ. ચાલો આપણે હવે દાળ બફાઈ ગઈ છે. કુકર ખોલ્યું એટલે હવે મીઠું નાખીશું એના માપનું. બસ હવે મીઠું નાખ્યું, આપણે હળદર નાખીએ માપની. થોડું ધાણા જીરું નાખવાનું. આપણે જેમ પાતળી જોઈતી હોય તો આપણે પાણી નાખવાનું અંદર. આપણે જરૂરિયાત પ્રમાણે આપણે પાણી નાખતું જવાનું અને હલાવતું જવાનું અને પાઉંભાજીનો મસાલો નાખી દેવાનો અંદર. હવે આપણે લીંબુ નાખીશું માપનું જોઈએ પ્રમાણમાં. ચાલો ગેસ ચાલુ કર્યો છે. આપણે વઘાર માટે વાસણ લીધું. એની અંદર થોડું તેલ મૂકવાનું. ત્યાર પછી આ સૂકા મરચાં 2 નાખવાના અને જીરું લેવાનું, શેદ રહી લેવાની. વઘાર થઈ જાય એટલે અંદર આદું નાખવાનું અને આદું સહેજ સંતરાય પછી ડુંગળી નાખવાની. આદું અંદર નાખી દેવાનું. પછી ડુંગળી નાખી દેવાની અને એને સહેજ ચડવા દેવાનું. થઈ જાય પછી તરત અંદર દાળની અંદર વઘાર કરેલો બધો નાખી દેવાનો. દાળ ઉતરે એટલે જાણવું કે દાળ થઈ ગઈ છે અને એને હલાય કરવાનું અને નીચે ચોટલી નાખી. એ ધ્યાન ખાસ રાખવાનું. દાળ તૈયાર થઈ ગઈ. હવે આ દાળ જીરા રાઈસ જોડે ખવાય, સાદા રાઈસ જોડે ખવાય, રોટલી સાથે ખવાય. હવે આપણે નવી વાનગીઓ બનાવીશું અને આપણે મળીશું સાથે. ચલો આવજો, બાય.